2024ની લોકસભા ચૂંટણીમાં હવે ખુલીને જાણે કે હિન્દુત્વના નામે મત માંગવાનું શરૂ થઈ ગયું છે. ડીસાના ભાજપના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ નામ લીધા વિના જ એની શરૂઆત કરી દીધી. ડોક્ટર રેખાબેન ચૌધરી માટે પ્રચાર કરી રહેલા શશિકાંત પંડ્યાએ જ્યારે વાવના ધરાધર ગામમાં સભાને સંબોધી ત્યારે હિન્દુત્વનો રાગ આલાપ્યો. સાંભળો શશિકાંત ભાઈએ શું કહ્યું. ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના કામોમાં તો ક્યાંય પાછી પાડી નથી કરી. તમે સૌ જાણો છો, સમજો છો, આપણી પાસે ગમે તેટલો પૈસો હશે, આ ધોળી તળી બેઠી છે, આપણા ઘર 25-50 લાખ, 2-5-10 કરોડ રૂપિયા હશે, 25 કરોડ રૂપિયા હશે, પણ આપણા બેન દીકરીની સલામતી સુરક્ષા નહીં હોય તો એ પૈસો કોઈ જ કામનો નથી. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સમસ્ત હિન્દુ સમાજના હિતની વાત કરે છે. આ તો તમે અહીંયા રહો છો એટલે ઘણું સારું છે કે અહીંયા કોઈ આલિયા પાલિયા જમાલિયા ઉભા નથી રહ્યા, અને તમે બધા સક્ષમ છો કે કે ઉભા થવા દેવા ન થાય એની સતત ચિંતા કરવા વાળા છો. ધાર દરિયા બોર કારોપોર પાલનપુર આવો, ઓડિશા આવો, સાહેબ એ લોકોનું ચાલે ને આપણને જીવવા નથી, આપણી બેન દીકરીને બહાર નીકળવા નથી. આવી પરિસ્થિતિ છે, કોંગ્રેસ એ લોકોને છાવરે છે. હું ડંગાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી. આપણે સૌએ સમજવાની જરૂર છે. લોકસભાની ચૂંટણી છે, ચૂંટણી હું લડું છું, પણ આ મોવડી મંડળ આખું ખરે પગે છે તમામ એંગલથી. જે ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગતી હોય ને, એ એંગલથી અમે ને અમારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ચૂંટણી લડવા માટે તૈયાર છીએ. લોકશાહી ઢબે અમે માનીએ છીએ અને લોકશાહીને માનવા વાળા છીએ, પણ તમારે એવડો જ મોટો ફાંકો હોય તો પછી ટીટ ફોર ટાટ, જેવા સાથે તેવા. 2024ની લોકસભા ચૂંટણીમાં હવે ખુલીને જાણે કે હિન્દુત્વના નામે મત માંગવાનું શરૂ થઈ ગયું છે. ડીસાના ભાજપના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ નામ લીધા વિના જ એની શરૂઆત કરી દીધી. ડોક્ટર રેખાબેન ચૌધરી માટે પ્રચાર કરી રહેલા શશિકાંત પંડ્યાએ જ્યારે વાવના ધરાધર ગામમાં સભાને સંબોધી ત્યારે હિન્દુત્વનો રાગ આલાપ્યો. સાંભળો શશિકાંત ભાઈએ શું કહ્યું. સરકાર વિકાસના કામોમાં તો ક્યાંય પાછી પાડી નથી કરી. તમે સૌ જાણો છો, સમજો છો, આપણી પાસે ગમે તેટલો પૈસો હશે, આ ધોળી તળી બેઠી છે, આપણા ઘર 25-50 લાખ, 2-5-10 કરોડ રૂપિયા હશે, 25 કરોડ રૂપિયા હશે, પણ આપણા બેન દીકરીની સલામતી સુરક્ષા નહીં હોય તો એ પૈસો કોઈ જ કામનો નથી. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સમસ્ત હિન્દુ સમાજના હિતની વાત કરે છે. આ તો તમે અહીંયા રહો છો એટલે ઘણું સારું છે કે અહીંયા કોઈ આલિયા પાલિયા જમાલિયા ઉભા નથી રહ્યા, અને તમે બધા સક્ષમ છો કે કે ઉભા થવા દેવા ન થાય એની સતત ચિંતા કરવા વાળા છો. ધાર દરિયા બોર કારોપોર પાલનપુર આવો, ઓડિશા આવો, સાહેબ એ લોકોનું ચાલે ને આપણને જીવવા નથી, આપણી બેન દીકરીને બહાર નીકળવા નથી. આવી પરિસ્થિતિ છે, કોંગ્રેસ એ લોકોને છાવરે છે. હું ડંગાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી. આપણે સૌએ સમજવાની જરૂર છે. લોકસભાની ચૂંટણી છે, ચૂંટણી હું લડું છું, પણ આ મોવડી મંડળ આખું ખરે પગે છે તમામ એંગલથી. જે ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગતી હોય ને, એ એંગલથી અમે ને અમારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ચૂંટણી લડવા માટે તૈયાર છીએ. લોકશાહી ઢબે અમે માનીએ છીએ અને લોકશાહીને માનવા વાળા છીએ, પણ તમારે એવડો જ મોટો ફાંકો હોય તો પછી ટીટ ફોર ટાટ, જેવા સાથે તેવા.